उद्योग साहसिको उद्योग स्थापवा यंत्रो आपवामां वीजळी जमीन वगैरह आर्थिक सहाय सबसिडी पूरी पाड़ीने स्वरोजगारी तक जे उभी करवानो छे अने अंडरलाइन करो आगळनो जे मुद्दो आवे छे ने स्टार्टअप इंडिया मां जो आमां घणी बधी इंडिया छे मेक इन इंडिया छे स्टार्टअप इंडिया छे स्किल इंडिया छे बरोबर पण आमां जे आपेलुं छे तमने आ प्रश्न जे छे लगभग જ્યારે 50% નું વૈકલ્પિક આવતું ત્યારે આ પ્રશ્ન પૂછાયો છે કેવી રીતે પૂછાયો તમને યાદ આવે તો કહી દઉં છું લગભગ એવું હતું કે ભાઈ નીચેનામાંથી કઈ યોજના અંતર્ગત બરોબર કે ભાઈ જે યુવાનોને નવા આઈડિયા બેરોજગાર યુવાનોને નવા આઈડિયા આપવાનો છે બરોબર તો એમાં તમને અલગ અલગ આપ્યો છે સ્ટાર્ટઅપ ઇન્ડિયા છે સ્કિલ ઇન્ડિયા છે બરોબર ડેવલપિંગ ઇન્ડિયા આપ્યો હોય એવા ત્રણ ચાર આપેલા છે અને એમાંથી એક પ્રશ્ન આવ્યો જવાબ આપો સ્ટાર્ટઅપ ઇન્ડિયા નવા આઈડિયા જે આવે એ સ્ટાર્ટઅપ ઇન્ડિયામાં છે બેરોજગાર યુવા ઉદ્યોગ સાહસિકોને તાલીમ મફત વીજળી જમીન અને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે આગળ બાજપાઈ બેંકેબલ યોજના બાજપાઈ એટલે અટલ બિહારી વાજપાઈ એ આપણા પૂર્વ શહેર અને ગ્રામીણ રોજગારને જેઓની ઉંમર 18-65 વર્ષ અને ચોથું ધોરણ પાસ તેને તાલીમ આપીને ઉદ્યોગ માટે વારસાગત કારીગર અને ધંધા માટે નિયત રકમનું ધિરાણ પૂરું પાડવાનો 100% કાર્યક્રમ અમલમાં છે વાજપાઈ બેંકેબલ યોજના એમાં કઈ ઉંમરના 18-65 કયું ધોરણ ચોથું છેલ્લે એગ્રો બિઝનેસ પોલિસી જે છે એમાં 2016 દ્વારા રાજ્ય સરકારે પ્રોસેસ ફૂડ પ્રોડક્ટના વિકાસમાં સહાય એગ્રો ફૂડ પ્રોસેસિંગ યુનિટમાં 4,000 વાળી બરોબર હવે આ યોજનામાંથી તમારે કેટલી એક સાથે બોલી શકો એક સાથે આપણે તૈયાર તો કરી છે ફરી વાર આપણે એક બેને બોલાવવાનો ટ્રાય કરીએ બધી એક સાથે પૂછાવાની નથી એટલે મિનિમમ આપણને જે નાની નાની હોય એ અલગ હશે પાછી એ તમને સ્પષ્ટ ઉલ્લેખ આપેલો છે ભાઈ કૃષિ સંલગ્ન યોજનાઓનો વિસ્તારથી જણાવો તો પહેલી જે ચાર આપી હતી બ્રહ્મદેવાળી હું માનું છું ત્યાંથી 3 માર્ક્સમાં અલગથી પૂછાઈ રહી છે મનરેગા જે છે એ પણ 3 માર્ક્સમાં અલગથી પૂછાઈ રહી છે 3 માર્ક્સમાં અલગથી પૂછાઈ રહી આ જે છે બાકી બધા જે છે એ તમને 2-2 માર્ક્સમાં ગમે ત્યારે પૂછાય છે કે જો આમાંથી હોય તો પણ અથવા 1 માર્ક્સનો આમાંથી પ્રશ્ન તમને યોજનામાંથી એક પણ છે એની પણ ગેરંટી જો આ યોજના વળી તમે કરશો તો બોર્ડમાં આ રીતે નહીં પૂછાય નવનીતમાં આવ્યો છે એ પ્રમાણે નહીં આવે બધી તો એક ક્યારે ના આવે બરોબર એમાંથી તમને 5 કે 7 કે 4 પણ બધી એક સાથે ના પૂછે એટલે આપણે આપણને જે આવડતી હોય એ સસ્તી અને સારી વ્યાજબી ભાવની જે હોય એને વાંચી લેવાની બરોબર એટલે જેથી કરીને આપણે પરીક્ષામાં ગમે તેમ જે યોજના તો છે એ 2 લીટીની હોય કે 4 લાઈનની હોય બરોબર જે પણ હોય આપણે યાદ કરી લેવાનું પણ મુખ્ય જે મેં તમને વાત કરી અન્નપૂર્ણ યોજના માં અન્નપૂર્ણ યોજના ગ્રામોદય ભારતોદય અને સર એપ્રોચ રોડ એટલે શું એપ્રોચ રોડ નવનીત ને સમજા કયું પ્રધાનમંત્રી આપો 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 એટલે રોડ નું નામ ગામડા પર નાના મોટા શહેરો સાથે રોડ એપ્રોચ રોડ બનાવવા બરોબર એટલે જો એમાં રોડ માટેનો છે ને ગામડામાં તમે જો ભાઈ એકબીજા ગામડાઓને સંલગ્ન કરવા માટે રસ્તાઓ બનાવવા નહીં આવતા અને ગામડાઓના પછી એક મુખ્ય જે રસ્તો હોય એના નીકળતો હોય હાઈવે મોટો નીકળતો હોય એ હાઈવે સાથે ટચ કરો બરોબર એ અપ્રોચિંગ છે એટલે સર આ પ્રશ્ન પૂછાય કે આપણે નામ આપી દેવા હોય કે આપણે જાતે ના એવું નહીં જો એમ કે એ લોકો
યોજનાઓ લખો કોઈ પણ તો તમારે યોજનાના નામ યાદ તમારે જાતે કરવાનું એ પૂછી લેતા હોય તો આપણને સરળતા છે કે ભઈ આ યોજના વિશે લખો પણ એમ કહી દે કે ત્રણ થી ચાર યોજના તમને જે આવડે લખો તો સર એમાં ખેતીની ના લખી શકાય જે પૂછે તો એમ સ્પષ્ટતા પ્રશ્ન પહેલા વાંચવાનો એટલે એની સ્પષ્ટતા ના કરી હોય તો આપણે કૃષિ વિશે હા તો એ લખી શકાય કોઈ પણ કીધું હોય તો તમે જે ઈચ્છા પડે લખી શકો પણ પ્રશ્ન પહેલા સમજજો બરાબર આંખો બંધ કરી ધોખાધડી કરતા નહીં એટલે જશે માર્કમાં બેરોજગારી આપણે કાલે જોવાનું છે અનએમ્પ્લોયમેન્ટ બરોબર કે ભાઈ બેરોજગારી કઈ છે કઈ નથી 10 મિનિટ કઈ વાંધો નહીં આપણે 10 મિનિટ માટે આપણે ચેક કરો આ તો આ તો ટેગ કરે આપણે લોકો એવું હોમવર્ક ને હોમવર્ક આપણે એક સ્પેશિયલ દિવસ આપીશું પણ પાકો ચાલો પાકો ચાલો પાકા જોબરા બધું સાથે પણ આમાં જો જો અડધાને બાકી છે અડધાને લખેલું છે તો તે લખો બેસે કે નહીં પૂરું થઈ જાય એટલે બધા મને કેટલા જોજે કેટલા સ્વેચ્છાએ બોલો લખેલું છે સર મેં ડિસ્ટર લખાવી દેખાડી સર એટલે સર સાથે તો જે પ્રશ્ન બને આતા ને એ લખ્યું હા તો મે એ લખ્યું ના મે સાથે મે અમારી મજબૂરી હતી બરોબર મને ખબર છે કે રોજના રોજ તમને પ્રશ્ન આપવા એ યોગ્ય ન હતું કેમ કે આપણું ચેપ્ટર ચાલે પછી આપણું સ્વાધ્યાય તમને આપણું હવે આ સુધી જેટલો 10 મિનિટ વિડીયો બને 10 મિનિટ તમને હોમવર્ક આપો ડેલી વાર હોમવર્ક કેમ આપો હવે હોમવર્ક આપવા માટે થી મારે વિડીયો એ બનાવવો પડે હવે હું ને જે તમને આઈ જો આપણે બાંધી વાતો વિધાનસભાની વાતો લાગી દઈએ તો હોમવર્ક શું આપો તમે તમારે તમારે એ વિડીયો થોડું ફાસ્ટ દોડાવવી પડે કેમ કે તમને હોમવર્ક આપવા માટે કંઈક તો હોવું જ પડે એટલે શું જતા કે ભાઈ હોમવર્ક ક્યાં છે તમારું એટલે માટે મારે એ વિડીયો મને મજા જ નથી આપી મેળ જ ન જવા તો કોઈ કારણ અને આગળ દેશ તો અત્યારે એટલે તો આ બધું જશે તો મળ તો ક્યાં વિચારમાં હોય છે તમારે